Namaskar and welcome. You are watching official YouTube channel of Shri AKDMC Mahila College, Jamnagar, and I am Dhruvika Kanabar, presenting the lecture of Financial Management. આપણે કાલના લેક્ચરમાં કન્સેપ્ટ ઓફ ટાઈમ વેલ્યુ ઓફ મની એ ટોપિક ઉપર ચર્ચા કરી. નાણાંનું સમય મૂલ્ય કઈ રીતે જે છે એ સમયની સાથે નાણાંના મૂલ્યમાં વધારો ઘટાડો થાય છે એની ચર્ચા આપણે કરી. અને એ કન્સેપ્ટ અંતર્ગત મેં તમને કીધેલું હતું કે અમુક ખ્યાલ જે છે એ એમાં સમાવેશ થાય છે. નાણાંના સમય મૂલ્યનું જે કોન્સેપ્ટ છે એમાં અમુક સબ ટાઈપ્સ આવે છે, પેટા પ્રકારો એના. તો આપણે આજના લેક્ચરમાં એના જે બે સબ ટાઈપ છે એનું ડિસ્કશન કરવાનું છે. નાણાંના સમય મૂલ્યના ખ્યાલના કોન્સેપ્ટ ઓફ ટાઈમ વેલ્યુ ઓફ મનીના. એમાં ફર્સ્ટ છે કમ્પાઉન્ડ વેલ્યુ કોન્સેપ્ટ. તમે મેથ્સમાં જ્યારે વ્યાજ એ ટોપિક ભણ્યા હશો ડ્યુરિંગ સ્કૂલ ટાઈમ, ત્યારે તમે બે પ્રકારના વ્યાજની ગણતરી શીખ્યા હશો, સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ, સિમ્પલ ઇન્ટરેસ્ટ એન્ડ કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ. તો એના પરથી તમને ચક્રવૃદ્ધિ મૂલ્ય શું છે એ વસ્તુ ખ્યાલ છે. આપણે અહીંયા નાણાંના ચક્રવૃદ્ધિ મૂલ્યની વાત કરવાની છે. સમયની અગ્રતાનો ખ્યાલ વ્યક્તિના નાણાં ભવિષ્યમાં રાહ જોવાને બદલે આજે જ વર્તમાનમાં મેળવવા માટે પ્રોત્સાહિત કરે. નાણાંને જે છે ભવિષ્યમાં મળે એના કરતાં આજે મળી જાય તો એ ફાયદારૂપ છે. એ વસ્તુ નાણાંનું સમય મૂલ્ય દર્શાવે છે. એ આપણે અગાઉ પણ ચર્ચા કરી હતી અને મેં તમને એક્ઝામ્પલ પણ આપેલું હતું. પણ જો એને ભવિષ્યમાં રાહ જોવાના સમય સુધીમાં આજે મળતા નાણાં કરતાં વધુ નાણાં મળે એમ હોય તો વ્યક્તિ રાહ જોવા તૈયાર થાય. જેમ કે કોઈ વ્યક્તિને આજે રૂપિયા 10,000 આપવાના છે, પણ જો એને 1 વર્ષ પછી 10% વ્યાજ સાથે આ રૂપિયા આપવામાં આવે, એટલે કે 1 વર્ષ પછી વ્યાજ કેટલું થશે? 10% લેખે 10,000નું 1,000 રૂપિયા. તો એને 1 વર્ષ પછી 10,000 પ્લસ વ્યાજની અમાઉન્ટ રૂપિયા 1,000 પ્લસ કરી અને 11,000 રૂપીઝ 11,000 રૂપિયા મળે. તો આજના 10,000નું જે મૂલ્ય છે એ ભવિષ્યનું મૂલ્ય 11,000 એનું થયું. એ બંને સમાન છે. 1 વર્ષ પછીના 11,000 કહો કે આજના 10,000, બોથ આર સેમ. બંનેનું મૂલ્ય જે છે એ સમાન છે. પણ એની બદલે જો વ્યક્તિને ભવિષ્યમાં 11,000થી વધારે રૂપિયા મળે તો ભવિષ્યના નાણાંનું મૂલ્ય વધારે થાય. જ્યારે ધંધાકીય રોકાણમાં ઘણા લાંબા સમય સુધીનું રોકાણ કરવાનું હોય, વર્ષો સુધી જે છે નાણાં રોકાયેલા હોય, બિઝનેસ યુનિટમાં જે ઇન્વેસ્ટમેન્ટ થતા હોય એમાં, તો ત્યારે જે છે એ ચક્રવૃદ્ધિ મૂલ્યનો ખ્યાલ ધ્યાનમાં લેવો પડે. અહીંયા આપણે સાદા વ્યાજની વાત કરી, 10% વ્યાજ એટલે. પણ જ્યારે ધંધામાં રોકાણની વાત હોય ત્યારે લાંબા સમય સુધી રોકાણ થાય એટલે ચક્રવૃદ્ધિ મૂલ્યનો વ્યાજ વધારે એમાં ફિટ બેસે. ચક્રવૃદ્ધિ મૂલ્યનો ખ્યાલ શું કે લાંબા સમય સુધી જે રોકાણ થાય એમાં મૂળ મુદ્દલ જે પ્રિન્સિપલ અમાઉન્ટ હોય એ અને વર્ષો વર્ષનું એનું વ્યાજ ઉપાડવામાં ન આવે તો અમુક વર્ષો પછી એનું મૂલ્ય જે છે એ ગણવું પડે કે કેટલું થાય. જેમ કે પ્રથમ વર્ષે જે છે એ મુદ્દલ પર વ્યાજ ગણાય. મુદ્દલ એટલે અહીંયા 10,000 રૂપિયા, વ્યાજ એટલે 10% લેખે 1,000. તો ફર્સ્ટ યરમાં મુદ્દલ પર વ્યાજ ગણાય, પણ જ્યારે લાંબા ગાળાનું રોકાણ હોય ત્યારે બાકીના આગળના વર્ષોમાં જે છે ચક્રવૃદ્ધિ વ્યાજની ગણતરી કરવી પડે. એટલે બીજા વર્ષે કઈ રીતે વ્યાજ ગણાશે? બીજા વર્ષે 10% લેખે 10,000 પ્રિન્સિપલ અમાઉન્ટ મુદ્દલ પર વ્યાજ નહીં ગણાય. બીજા વર્ષે જે છે એ પ્રિન્સિપલ અમાઉન્ટ 10,000 રૂપિયા પ્લસ આગલા વર્ષનું એમાં વ્યાજ એડ થશે 1,000 એટલે કે 11,000. એના ઉપર 10% લેખે વ્યાજ ગણવામાં આવશે. એટલે વર્ષો વર્ષ આ રીતે ચક્રવૃદ્ધિ વ્યાજની જે છે એ ગણતરી કરવામાં આવશે. તો જ ભવિષ્યનું વાસ્તવિક મૂલ્ય જે છે એ ખ્યાલ આવે અને ધંધાનું રોકાણનો નિર્ણય જે છે એ આર્થિક રીતે ફાયદાકારક છે કે નહીં એની ડિસિઝન લઈ શકાય અને યોગ્ય નાણાકીય નિર્ણય લઈ શકાય. તો આ રીતે જ્યારે ટાઈમ વેલ્યુ ઓફ મની, નાણાંના સમય મૂલ્યનો ખ્યાલ મેળવવામાં આવે ત્યારે ચક્રવૃદ્ધિ મૂલ્યનો ખ્યાલ અગત્યનો છે. કમ્પાઉન્ડ વેલ્યુનો કન્સેપ્ટ બહુ સિમ્પલ છે અને ઉદાહરણ પણ જે છે એ સિમ્પલ છે. આઈ હોપ તમને સમજાઈ ગયું હશે. નેક્સ્ટ સેકન્ડ ખ્યાલ આપણે ડિસ્કસ કરવો છે ડિસ્કાઉન્ટિંગ ઓર પ્રેઝન્ટ વેલ્યુ કોન્સેપ્ટ, વટાવ અથવા તો વર્તમાન મૂલ્યનો ખ્યાલ. આ કોન્સેપ્ટ જે છે એ આગલો જે ડિસ્કસ કર્યો એના જેવો જ છે, પણ એના કરતાં થોડોક રિવર્સ છે. તમને આ કોન્સેપ્ટ જે છે એ કેપિટલ બજેટિંગનું ચેપ્ટર મેનેજમેન્ટ અકાઉન્ટમાં TYમાં આવે છે, નેક્સ્ટ સેમમાં આવશે. એમાં પણ તમને આ વસ્તુ અકાઉન્ટમાં શીખવા મળશે.
એમાં જે છે એનપીવી મેથડથી કોઈ પણ પ્રોજેક્ટ હોય શરૂ કરવાનો હોય તો એનું મૂલ્ય ભવિષ્યનું મૂલ્ય ધારવામાં આવે. એનપીવી મેથડ એટલે નેટ પ્રેઝન્ટ વેલ્યુ, ચોખ્ખું વર્તમાન મૂલ્ય કેટલું થાય એ. તો એમાં તમારે જે છે એ આ ગણતરી કરવાની અકાઉન્ટમાં પ્રેક્ટિકલી દાખલામાં આવશે. અત્યારે આપણે આની થિયરી બેઝ સમજીએ તો વટાવ અથવા વર્તમાન મૂલ્યનો જે ખ્યાલ છે એમાં સમયના તત્વને પૂરતું મહત્વ અપાય છે. વર્તમાન મૂલ્યની પદ્ધતિમાં રોકડ પ્રવાહ જે હોય એ જે દરે વટાવવામાં આવે એ વટાવનો દર નક્કી હોય છે. જ્યાં રોકાણનું વર્તમાન મૂલ્ય અને અપેક્ષિત રોકડ પ્રવાહનું મૂલ્ય જે વ્યાજ દરે સરખું થાય એ શોધવામાં આવે. એટલે જે રોકાણ હોય એનું અત્યારે શું મૂલ્ય છે અને ભવિષ્યમાં અપેક્ષિત રોકડ પ્રવાહનું મૂલ્ય જે વર્તમાનમાં ગણવામાં આવે તો કેટલું થશે, એ બંને સેમ થાય ત્યારે આ ખ્યાલ જે છે એની ગણતરી થાય. આ ખ્યાલમાં એક એવી ધારણા રહેલી છે કે આજે મળેલા રૂપિયાનું મૂલ્ય ભવિષ્યમાં મળનારા રૂપિયા કરતાં વધુ છે. સેમ ધારણા આગલા ખ્યાલમાં પણ હતી. બીજું, આજના નાણાં ભવિષ્યમાં મળનારા નાણાંની સરખામણીએ વધારે સલામત છે, કારણ કે ભવિષ્યમાં નાણાં જે છે એ અત્યારે તમને માની લો કે 100 રૂપિયા મળે અને ભવિષ્યમાં 100 રૂપિયા જ મળે, તો ભવિષ્યમાં ફુગાવો હોય માર્કેટમાં, અર્થતંત્રમાં ઇન્ફ્લેશન હોય તો 100 રૂપિયામાં જેટલી વસ્તુ આવે એના કરતાં અત્યારે વધારે આવે. તો એનો મતલબ કે અત્યારે જે છે એ વધારે સલામત છે, નાણાં મળે છે એ. બીજું, આજના રૂપિયાની શક્તિ અને સલામતી બંને આવતીકાલના રૂપિયા કરતાં વધારે છે. એટલે લોકો જે છે એ નાણાંના વર્તમાન મૂલ્યને પ્રાધાન્ય આપે છે. એક્ઝામ્પલ લઈએ એક, કે જો વ્યાજ રેટ ઓફ ઇન્ટરેસ્ટ 10% લેખે ગણવામાં આવતું હોય, બરાબર, તો 1 રૂપિયાની કિંમત આપણે ગણીએ તો 1 રૂપિયાની કિંમત 1 વર્ષ પછી કેટલી થાય, તો 10 પૈસા એમાં વ્યાજ ઉમેરાશે 10% લેખે, એટલે 1 રૂપિયાની કિંમત 1 વર્ષ પછી 1.10 રૂપિયા થશે. હવે આને આપણે રિવર્સમાં જોઈએ. રિવર્સમાં આપણે જે છે એ વટાવ મૂલ્યના ઉદાહરણથી સમજીએ, ડિસ્કાઉન્ટેડ રેટ ઉપરથી. તો વ્યાજનો દર 10% છે, બરાબર. આજે 1 રૂપિયો વ્યાજે મૂકવામાં આવે તો આવતા વર્ષે 1.10 રૂપિયા મળે છે. હવે એનું રિવર્સ કરીએ. આ વર્ષે જો 90.91 પૈસા વ્યાજે મૂકવામાં આવે, 1 રૂપિયો નથી ગણતા આપણે, હવે અમાઉન્ટ ચેન્જ કરી, વર્ષની શરૂઆતમાં જો 90.91 પૈસા એટલું રોકાણ કરવામાં આવે, એમાં આપણે ઉમેરીએ 10% લેખે વ્યાજ 1 વર્ષનું, તો 90.91 પૈસાના 10% કેટલા થશે, 9.09. એ 10%નું વ્યાજ ઉમેરો એટલે જે સરવાળો અમાઉન્ટ થશે એ 100 રૂપિયા થશે. એનો મતલબ એવો કે આવતા વર્ષના 100 રૂપિયા જે છે ને 1 વર્ષ પછીના, એનું અત્યારનું મૂલ્ય 90.91 છે. એટલે તમને કોઈ ઓફર કરે કે અત્યારે 90.91 જોઈએ છે કે 1 વર્ષ પછી 100, તો એ બંને ઓફરનું નાણાકીય ફાયદો સેમ જ થાય. એટલે 100 રૂપિયા એટલે આપણે પહેલી નજરે એવું લાગે કે આજના 90.91 છે ને 1 વર્ષ પછી 100 રૂપિયા મળે છે તો 9 રૂપિયાનો ફાયદો. ના, એવું નથી. એ બંનેનું મૂલ્ય જે સમયની દ્રષ્ટિએ તમે જુઓ તો સમાન થાય. એટલે અહીંયા તમારે આવો ઓપ્શન સિલેક્ટ કરતી વખતે ઉલટાની એક વસ્તુ ઓર ધ્યાનમાં રાખવી પડે કે આજના મળેલા નાણાં જે છે એ ભવિષ્યમાં મળનારા નાણાં કરતાં વધારે સલામત છે. એટલે તમારે એ ઓફર સ્વીકારવી રહી. પણ હા, જો તમને 1 વર્ષ પછી 100ના બદલે 110 મળતા હોય તો એ ઓપ્શન સ્વીકાર્ય ગણાય. અધરવાઇઝ 1 વર્ષ પછીના 100 રૂપિયા અને આજના 90.91 રૂપિયા બંનેનું મૂલ્ય એક સરખું છે, એટલે ઓપ્શન અત્યારે નાણાં સ્વીકારવાનો જે છે એ વધારે ફાયદાકારક ગણાય અને સલામત ગણાય. રોકાણમાંથી ભવિષ્યમાં જે ચોખ્ખો રોકડ પ્રવાહ મળવાનો હોય, જે આવક ઊભી થવાની હોય, જે કેશ ફ્લો, એનું વર્તમાન મૂલ્ય પણ શોધવામાં આવે. અને આ વર્તમાન મૂલ્ય શોધવા માટે વ્યાજનો દર નક્કી કરવામાં આવે, ડિસ્કાઉન્ટ રેટ નક્કી કરવામાં આવે, એને વટાવ ગણાય. ભવિષ્યમાં મળનાર જે અંદાજિત રોકડ પ્રવાહ હોય એના વ્યાજના દરના મદદથી વર્તમાન મૂલ્ય શોધવામાં આવે. અને રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય જેમ વધારે હોય એમ એ યોજના નફાકારક ગણાય. એટલે વર્તમાન મૂલ્યને આધારે, વટાવના આધારે જે છે એ કોઈ પણ રોકડ પ્રવાહ કે કોઈ પણ રોકાણને લગતી બાબતના નિર્ણય જે છે એ લેવામાં આવે. સીધું પહેલી નજરે જોઈએ તો આપણે ભવિષ્યમાં જે અમાઉન્ટ છે એ વધી જાય એટલે એમ લાગે કે ફાયદો છે, પણ એકચ્યુઅલમાં એમાં બીજા ઘણા બધા ફેક્ટર સમાવિષ્ટ હોય, જેમ કે અસલામતી, પછી અમુક અનપ્રેડિક્ટેબલ ફેક્ટર્સ કે જે અનિશ્ચિત છે, ભવિષ્ય અનિશ્ચિત છે, તો એની સાથે જે કોઈ બાબતો અર્થતંત્રને લગતી સંકળાયેલી છે એમાં કોઈ જોખમો ઊભા થાય તો ભવિષ્યના નાણાં જે છે એ જોખમાઈ જાય. એટલે એના કરતાં બેટર છે કે જો મૂલ્ય સમાન હોય, વર્તમાન મૂલ્ય અને ભવિષ્યનું મૂલ્ય બે ઇક્વિવેલન્ટ હોય. સમાન એટલે એવું નહીં કે અત્યારના 100 અને ભવિષ્યના 100, પણ અત્યારના 90.91 અને ભવિષ્યના 100 બંને સમાન છે. તો જ્યારે ઇક્વિવેલન્ટ મૂલ્ય હોય, વેલ્યુ હોય, ત્યારે જે છે એ વર્તમાન સમયનું નાણાકીય ફાયદો જે છે એ જોઈ અને
કોઈ પણ રોકાણ થવું જોઈએ કે કોઈ પણ રોકાણ પ્રવાહને લગતા જે નિર્ણયો છે, રોકડ પ્રવાહના નિર્ણયો, કેશ ફ્લો ડિસિઝન્સ કે ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન્સ એ થવા જોઈએ. આ બંને કોન્સેપ્ટ જે છે એનો હાર્દ છે. બંને કોન્સેપ્ટનો હાર્દ સેમ છે. એક્ઝામ્પલ આપણે થોડું અલગ લીધું. ચક્રવૃદ્ધિ કોન્સેપ્ટમાં ચક્રવૃદ્ધિ વ્યાજના આધારે જે છે એ કોન્સેપ્ટ લીધો, અને અહીંયા વટાવના ખ્યાલમાં આપણે જે ડિસ્કાઉન્ટ રેટ છે એના આધારે લીધું. બહુ સિમ્પલ ટોપિક છે. એક વખત વાંચશો બુકમાં એટલે તમને સમજાઈ જશે. તો અહીંયા જે છે એ આ બે કોન્સેપ્ટ તમારે ભણવાના હતા. ટાઈમ વેલ્યુ ઓફ મની અંતર્ગત નાણાંના સમય મૂલ્યમાં એ કોન્સેપ્ટ જે છે એ પૂરા થાય છે. આપણે આ ચેપ્ટર જે છે એના એન્ડ તરફ હવે જઈ રહ્યા છીએ. હવે એક લાસ્ટ ટોપિક ફાઇનાન્શિયલ ફોરકાસ્ટિંગ, નાણાકીય પૂર્વાનુમાનનું ટોપિક જે છે એ ડિસ્કસ કરવાનો બાકી છે, જેમાં આગામી નાણાકીય વર્ષમાં કે નિર્ધારિત સમયગાળા દરમિયાન એકમની નાણાકીય જરૂરિયાતો કેટલી રહેશે અને કઈ રીતે પૂરી થશે એ બાબતના ટોપિક જે છે એ ડિસ્કસ કરીશું. એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરીશું. તમારામાંથી જો હજુ કોઈએ આપણો ગૂગલ ક્લાસરૂમ જે આપણા સબ્જેક્ટનો બનાવેલ છે એ ગૂગલ ક્લાસરૂમમાં તમે જો એન્ટર ન થયા હો તો એન્ટર થઈ જજો. એ ગૂગલ ક્લાસરૂમને તમારે જોઈન કરવા માટે જે છે એ classroom.google.com ઓપન કરી એમાં ગો ટુ ક્લાસરૂમ ઓપન કરવાનું રહેશે, અને પછી જમણી બાજુ કોર્નરમાં પ્લસની સાઇન આવશે જેમાં તમારે જોઈન થવાનું રહેશે. એમાં જોઈન થશો એટલે ક્લાસ કોડ પૂછવામાં આવશે. એ ક્લાસ કોડ તમારે એન્ટર કરવાનો રહેશે. ક્લાસ કોડ છે 4GJUKGC 4GJUKGC. આ ક્લાસ કોડ તમે એન્ટર કરશો એટલે તમે આપણા ક્લાસરૂમમાં જોઈન થઈ જશો, અને આપણે કંઈ ઇન્ફોર્મેશન જે છે શેર કરવી હશે, ઇન્ટરેક્શન કરવું હશે, ઇન્ફોર્મેશન્સ અપડેટ કરવાની હશે એ તમને એમાં શેર કરવામાં આવશે. થેન્ક યુ. જો કોઈને કંઈ ડાઉટ હોય તો યુ કેન ઓલ્સો રાઇટ મી ઓન માય મેલ ID dbk.dhruvika@gmail.com. થેન્ક યુ.